કેટલી ભેંસો છે બેન? 9. 12 કે છે ને તમે 9 એપીએમસી માં દુકાને ગયા હોય તો ક્યાંથી પછી પૈસા કોના દુકાનમાં ગંજમાં જતા રહે છે? બહુ એનો ફાયદો થાય. બહેનો હશે ને કરકસરથી 1 પણ રૂપિયો ખોટો બગાડશે નહીં. આપણે ભાઈઓ તો કે ખર્ચીએ નાખીએ, બહેનો ખર્ચે નહીં. બીજું એમની પાસે માગવા પડે ને એટલે આપણે એમ થોડી શરમ તો આવે. એટલે પૈસા ઘરે બચે, છોકરા માટે છે. સારું, અભિનંદન.